તો શું હતું આપણે પહેલાં એક્ઝામ્પલની રકમ જોઈ લઈએ. લેટ x1 x2 up to xn is a random sample from fx theta is equals to theta e raised to minus theta x. 0 less than or equal to x less than infinite, theta is greater than 0 and equal to 0 elsewhere. Then show that sample mean x bar is an unbiased and consistent estimator of 1 upon theta. અહીંયા તમને શું આપેલું છે, આપણો એસ્ટિમેટર કોનો છે આપી દીધું છે, 1 upon થીટાનો છે એવું આપણે સાબિત કરવાનું છે. ઉપરનું એક્ઝામ્પલ તમે જુઓ તો તમને એવું નહોતું આપ્યું કે થીટાનો છે, કારણ કે એનો તો મીન વેરિયાન્સ તે એક્સપોનેન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન હતું એટલે એનો મીન વેરિયાન્સ તે થીટા હતો. અહીંયા એવું નથી, અહીંયા એવું આપણને આપી દીધું છે કે 1 upon થીટાનો અનબાયસ્ડ એસ્ટિમેટર છે એવું આપણે સાબિત કરવાનું છે. તો ચલો હવે આપણે આગળ જોઈએ. સોલ્યુશન ક્યાંથી શરૂ થાય છે? ગિવન ધેટ x1 x2 up to xn is random sample from f x theta, theta e raised to minus theta x, 0 less than or equal to x less than infinite, theta is greater than 0 and equal to 0 elsewhere. Then mean of x is equals to expectation of x is equals to 1 upon theta અને વેરિયાન્સ ઓફ x ઇઝ ઇક્વલ્સ ટુ વ્યૂ ઓફ x ઇઝ ઇક્વલ્સ ટુ 1 upon થીટા સ્ક્વેર. જુઓ ઉપરનું ડિસ્ટ્રીબ્યુશન છે, કયું ડિસ્ટ્રીબ્યુશન છે? એક્સપોનેન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન જ છે, પણ એક્સપોનેન્શિયલ ડિસ્ટ્રીબ્યુશનમાં બે પ્રકારના એક્સપોનેન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન હોય. એકનો પેરામીટર જે હોય છે એ થીટા હોય છે અને બીજાનો જે પેરામીટર હોય છે એ 1 upon થીટા હોય છે. એટલે બંનેના PDF જે છે એમાં એકમાં થીટા હશે તો બીજામાં એની જગ્યાએ 1 upon થીટા હશે. એક્સપોનેન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન તમે ભણી ગયા છો એટલે આઈ હોપ કે બંનેના PDF તમને ખબર હોય. અને PDF ખબર હશે એની ઉપરથી આપણને એના મીન વેરિયન્સ પણ યાદ હોવા જોઈશે. તો શું કહે છે અહીંયા? મીન આપણો શું છે? આ જે પહેલો ટાઈપ 1 હતું જેનો એક્ઝામ્પલ આપણે ગણ્યું એનો મીન હતો 1 upon એનો મીન હતો થીટા. તો આનો મીન શું હશે? 1 upon થીટા. પહેલાનો વેરિયન્સ હતો થીટા સ્ક્વેર, તો આનો વેરિયન્સ છે 1 upon થીટા સ્ક્વેર. આ તમારે યાદ જ રાખવું પડશે. તો આ જે આપણે લખ્યું મીન અને વેરિયન્સ એને આપણે કહીશું ઇક્વેશન નંબર 1. હવે આપણે શું? સેમ્પલ મીન x બાર is equals to x1 plus x2 up to xn upon n is a statistics and unbiased estimator of 1 upon theta. અનબાયસ છે કે નહીં તો આપણે ચેક કરવાનું છે. અનબાયસ અને કન્સિસ્ટન્ટ માટે તો આપણે આ એક્ઝામ્પલ કાઉન્ટ કરીએ છીએ, બરાબર ને? અને બીજું કે રકમમાં આપણને શું આપેલું છે? રકમ વાંચો તો ફરીથી. શો ધેટ સેમ્પલ મીન x બાર is an unbiased and consistent estimator of 1 upon theta. કોણ? સેમ્પલ મીન. અને કોનો એસ્ટિમેટર છે અનબાયસ્ડ? 1 upon થીટાનો. તો અહીંયા આપણી માટે x બાર ઈ શું છે? x બાર ઈ શું છે? એસ્ટિમેટર છે. અને કોનો? 1 upon થીટાનો. તો આપણે શું સાબિત કરવું પડે? એની એક્સપેક્ટેશન લઈએ એ 1 upon થીટા આવે તો જ અનબાયસ્ડ એસ્ટિમેટર છે એવું કહેવાય. તો આપણે સાબિત એવું કરવાનું છે એક્સપેક્ટેશન ઓફ x બાર ઇઝ ઇક્વલ્સ ટુ 1 upon થીટા આવવું જોઈએ, બરાબર ને? કારણ કે કોનો અનબાયસ્ડ એસ્ટિમેટર છે? 1 upon થીટાનો, એટલા માટે. તો આપણે હવે એક્સપેક્ટેશન ઓફ x બાર લઈએ. એક્સપેક્ટેશન ઓફ x બાર ઇઝ ઇક્વલ્સ ટુ એક્સપેક્ટેશન ઓફ x1 પ્લસ x2 અપ ટુ xn upon n. નેક્સ્ટ સ્ટેપમાં શું લખ્યું છે? 1 upon n જે છે એ કોમન આવી જશે અને અંદર બધાને એક્સપેક્ટેશન લાગી જશે, બરાબર? એક્સપેક્ટેશન ઓફ x1 પ્લસ એક્સપેક્ટેશન ઓફ x2 અપ ટુ એક્સપેક્ટેશન ઓફ xn. નેક્સ્ટ સ્ટેપમાં 1 upon n x1 x2 અને xnની જગ્યાએ બધાની જગ્યાએ શું થઈ જશે? x થઈ જશે. કેમ? કારણ કે જે x1 x2 અપ ટુ xn જે છે એ રેન્ડમ સેમ્પલ છે, એ એક જ PDFમાંથી લેવામાં આવ્યું છે એટલે એ બધાનો એક્સપેક્ટેશન હશે એ સેમ જ હશે. એટલા માટે આપણે એ બધાની જગ્યાએ x મૂકી દઈશું. નેક્સ્ટ સ્ટેપમાં 1 upon n એઝ ઇટ ઇઝ છે. એક્સપેક્ટેશન ઓફ xની જગ્યાએ 1 upon થીટા મૂકવાનું છે. કેટલી વખત? n ટાઈમ્સ. એટલે 1 upon થીટા પ્લસ 1 upon થીટા અપ ટુ પ્લસ 1 upon થીટા n ટાઈમ્સ છે.
ક્યાંથી લીધું આ 1/θ? ઇક્વેશન નંબર 1 માંથી. ઇક્વેશન 1 માં આપણે લખેલું છે એક્સપેક્ટેશન ઓફ એક્સ કેટલું છે? 1/θ છે. નેક્સ્ટ સ્ટેપમાં 1/n એઝ ઇટ ઇઝ n ટાઈમ્સ 1/θ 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 એટલે શું થાય? n/θ. n કેન્સલ થઈ જશે એટલે શું મળશે આપણને આન્સર? 1/θ. એને આપણે કહીશું ઇક્વેશન નંબર 2. એટલે નીચે શું કીધું? હેન્સ સેમ્પલ મીન x bar is an unbiased estimator of 1/θ. કારણ કે આપણે સાબિત કરી દીધું એક્સપેક્ટેશન ઓફ x bar is equals to 1/θ થઈ ગયું સાબિત. તો એ કોની શરત છે? અનબાયસ્ડનેસની. તો આપણે એ સાબિત કરી દીધું. હવે કન્સિસ્ટન્સી માટે આપણે વેરિયાન્સ પણ ચેક કરવો પડશે. તો વેરિયાન્સ ઓફ x બાર કોનો? સેમ્પલ મીનનો. કારણ કે આપણે એની માટે જ તે ચેક કરીએ છીએ. સેમ્પલ મીન શું છે? આપણો એસ્ટિમેટર છે. તો વેરિયાન્સ ઓફ x બાર ઇઝ ઇક્વલ્સ ટુ વેરિયાન્સ ઓફ x1 પ્લસ x2 અપ ટુ xn અપોન n. હવે જે 1/n છે એ આપણને અહીંયા આપણે 2 સ્ટેપ કરેલા છે. આની પહેલાંનો એક્ઝામ્પલ હતો એમાં ખાલી એક જ સ્ટેપમાં આપણે લઈ લીધું હતું. ડાયરેક્ટ આ 1/n² વાળું સ્ટેપ લઈ લીધું હતું. તો હું ડાયરેક્ટ એ જ સમજાવું છું. વેરિયાન્સમાંથી જે કોઈ પણ કોન્સ્ટન્ટને બહાર કાઢો તો એનો સ્ક્વેર થઈ જાય. 1/n ની જગ્યાએ બહાર આવશે તો થઈ જશે 1/n². વેરિયાન્સ ઓફ x1 પ્લસ x2 અપ ટુ xn. હવે 1/n² જે છે એ કોન્સ્ટન્ટ છે એ એમ નામ રહેશે. વેરિયાન્સ હવે બધાને અંદર લાગશે. વેરિયાન્સ ઓફ x1 પ્લસ વેરિયાન્સ ઓફ x2 પ્લસ અપ ટુ વેરિયાન્સ ઓફ xn પ્લસ વેનિશિંગ કોવેરિયાન્સ ટર્મ્સ. એ જે મેં છે લાસ્ટ લેક્ચરમાં તમને સમજાવ્યું હતું કે વેરિયાન્સનું જે ફોર્મ્યુલા છે ફરીથી કહી દઉં અત્યારે કે વેરિયાન્સ ઓફ x1 પ્લસ x2 ઇઝ ઇક્વલ્સ ટુ એની ફોર્મ્યુલા કંઈક આવી થાય. વેરિયાન્સ ઓફ x1 પ્લસ વેરિયાન્સ ઓફ x2 પ્લસ 2 કોવેરિયાન્સ x1 x2. તો અહીંયા આપણે 1 to n ટર્મ છે તો બધાનો વેરિયાન્સ તો આપણે લખી નાખ્યો. તો હવે કોવેરિયાન્સના પણ આવશે ને ટર્મ્સ, પણ અહીંયા બધા જ એ ટર્મ્સ છે એ વેનિશિંગ એટલે કે 0 થઈ જાય છે. કેમ? કારણ કે x1 x2 અને થી xn જે રેન્ડમ સેમ્પલ છે એ ઇન્ડિપેન્ડન્ટ રેન્ડમ સેમ્પલ છે. અને આપણને ખબર છે કે જ્યારે કોઈ પણ રેન્ડમ વેરિયેબલ્સ જે છે એ ઇન્ડિપેન્ડન્ટ હોય ત્યારે એનો કોવેરિયન્સ શું થઈ જાય? 0 થઈ જાય. એટલે એ બધી ટર્મ્સ 0 થઈ ગઈ છે. અને નીચે આપણે કારણમાં લખ્યું છે કે એ બધા ઇન્ડિપેન્ડન્ટ છે. હવે નેક્સ્ટ આપણે જોઈએ વેરિયાન્સ ઓફ x બાર ઇઝ ઇક્વલ્સ ટુ 1/n². વેરિયાન્સ ઓફ x પ્લસ વેરિયાન્સ ઓફ x પ્લસ વેરિયાન્સ ઓફ x n ટાઈમ્સ. કારણ કે x1 x2 અને xn ની જગ્યાએ આપણે x લખી દીધું છે. હવે બધાનો વેરિયાન્સ મૂકીશું 1/n². વેરિયાન્સ ઓફ x શું છે? ઇક્વેશન 1 માં આપણને આપેલું જ છે 1/θ² પ્લસ 1/θ² અપ ટુ 1/θ². n ટર્મ્સ છે આ. નેક્સ્ટ 1/n² એઝ ઇટ ઇઝ રહેશે. 1/θ² n ટાઈમ્સ એનું સમેશન કરીએ તો શું થાય? n/θ². તો n/θ² આપણે એની જગ્યાએ મૂક્યું છે. n જે છે એ કેન્સલ થઈ જાય છે એટલે ફાઇનલી આપણને શું મળે છે? વેરિયાન્સ ઓફ x બાર ઇઝ ઇક્વલ્સ ટુ 1/nθ². એને આપણે કહીએ છીએ ઇક્વેશન નંબર 3. નાવ એક્સપેક્ટેશન ઓફ x બાર ઇઝ ઇક્વલ્સ ટુ 1/θ. એને આપણે ઇક્વેશન 4 કહીએ છીએ જે આપણે પહેલાં મેળવી લીધું છે. હવે શું કરશું? વેરિયાન્સને લિમિટ લગાડવી પડશે. આપણે કન્સિસ્ટન્ટ છે કે નહીં એ ચેક કરવા. તો લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ વેરિયાન્સ ઓફ x બાર ઇઝ ઇક્વલ્સ ટુ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ 1/nθ². એનો જવાબ શું મળે છે આપણને? 0. કેમ 0 મળે છે? કારણ કે અહીંયા આપણે લિમિટ કોની છે? n ની. અને જે લિમિટ છે n એ ટર્મ આપણે ડિવાઈડરમાં આપેલો છે, છેદમાં આપેલો છે. તો એનો આન્સર મેથેમેટિકલ રૂલ્સ મુજબ 0 આવે. બરાબર? અને એને આપણે કીધું છે ઇક્વેશન નંબર 5. નીચે શું કહે છે? ફ્રોમ 4 and 5 we see that both sufficient condition of consistency are satisfied. Hence, sample mean x bar is a consistent estimator of 1/θ. હવે આ મેં તમને આની પહેલાંનો જે લેક્ચર હતો કદાચ એમાં પણ મેં કીધું હતું કે કોઈ પણ ડિસ્ટ્રીબ્યુશન માટે તમને પૂછે ને કે અનબાયાસ્ડ અને કન્સિસ્ટન્ટ એસ્ટિમેટર કયો,
તો સેમ્પલ મીન હોય ને એ દરેક ડિસ્ટ્રીબ્યુશનનો અનબાયાસ્ડ અને કન્સિસ્ટન્ટ એસ્ટિમેટર હોય જ, બરાબર. પણ એક ડિસ્ટ્રીબ્યુશન જે છે એમાં એવું નથી બનતું. એ ડિસ્ટ્રીબ્યુશન તમે હજી ભણ્યા નથી. કોચી ડિસ્ટ્રીબ્યુશન જે છે એમાં એકમાં જ એવું છે કે એનો સેમ્પલ મીન જે છે એ કન્સિસ્ટન્ટ એસ્ટિમેટર નથી પોપ્યુલેશન મીનનો, બરાબર. એ આપણે તમે જ્યારે ડિસ્ટ્રીબ્યુશન ભણશો કોચી ડિસ્ટ્રીબ્યુશન ત્યારે તમને ખબર પડી જશે. કેમ નથી એ પણ હું કહી દઉં, કારણ કે એનો જે મીન જે છે એ એક્ઝિસ્ટન્સ નથી ધરાવતો કોચી ડિસ્ટ્રીબ્યુશનનો, એટલા માટે એવું નથી થતું. ચલો, તો આ એક્ઝામ્પલ સમજાયો ને તમને. હવે નેક્સ્ટ, આ બધા એક્ઝામ્પલ જે છે એક જ પેટર્નના છે, એકદમ ઇઝી છે, અને હજી આપણે થોડા આની જેવા જ એક્ઝામ્પલ ભણવાના છે. એટલે પહેલું એક્ઝામ્પલ મેં એકદમ શાંતિથી સમજાવેલું. અત્યારે હવે આ બે છે એ થોડા આપણે સ્પીડમાં ભણીશું. છતાંય તે હજી આપણે કાલનો જે સેશન જે છે એમાં હું તમને પહેલા લેક્ચરથી આજના લેક્ચર સુધીમાં જે કંઈ પણ ભણાવ્યું એનું રિવિઝન કરાવવાની છું. ત્યારે એક બહુ શાંતિથી એક એક્ઝામ્પલ કાઉન્ટ કરશું આપણે, એટલે કદાચ કોઈને વચ્ચે એક મિસ થઈ ગયો હોય લેક્ચર અથવા તો ન સમજાયું હોય તો એને પણ સમજાઈ જાય. હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. આ છે એની રકમ. If x1, x2 up to xn is a random sample from f xp is equals to p raised to x 1 minus p raised to 1 minus x is equals to 0 and 1 equal to 0 elsewhere. Show that sample mean x bar is an unbiased and consistent estimator of p. જો આ રકમ જે છે ને એને હું થોડીક અલગ રીતે સમજાવું, આ રીતે પણ તમને સમજાઈ જશે હવે. અને આગળના બધા જે છે એની જેવું સેમ જ છે આમાં પણ. ત્યારે આપણે શું કહેતા હતા? એફ એક્સ થીટા કહેતા હતા. પીડીએફને શું કહેતા હતા? એફ એક્સ થીટા. થીટા કેમ કહેતા હતા? કારણ કે એના જે પીડીએફ હતા ને એમાં બધાનો અનનોન પેરામીટર જે હતો ને થીટા હતો. અહીંયા આપણે એફ એક્સ પી કીધું છે. શું કામ એવું કીધું? કારણ કે અહીંયા આપણો અનનોન પેરામીટર જે છે એ પી છે. એટલે જે નોટેશન હશે ને એ પીડીએફ માટેના એ અનનોન પેરામીટર ચેન્જ થાય ને એવી રીતે ચેન્જ થતા હશે. તો એફ એક્સ પી આપણને શું આપેલું છે? પી રેસ ટુ એક્સ 1 માઇનસ પી રેસ ટુ 1 માઇનસ એક્સ. હવે આ શેનું પીડીએફ છે? બર્નોલી ડિસ્ટ્રીબ્યુશન. તમે ભણી ગયા છો પહેલાં આગળના સેમમાં આવી ગયું છે બર્નોલી ડિસ્ટ્રીબ્યુશન તમારે, જ્યાં એક્સ બે જ વેલ્યુ લે છે ખાલી 0 અને 1. અને 1 માઇનસ પીને આપણે શું કહીએ છીએ? ક્યુ પણ કહીએ છીએ, બરાબર ને? તો હવે અહીંયા રકમમાં શું કહે છે? શો ધેટ સેમ્પલ મીન ઇઝ એન અનબાયાસ્ડ એન્ડ કન્સિસ્ટન્ટ એસ્ટિમેટર ઓફ પી. દરેક જગ્યાએ આપણે એ જ ચેક કરવાનું હોય કે સેમ્પલ મીન જે છે એ અનબાયાસ્ડ અને કન્સિસ્ટન્ટ એસ્ટિમેટર છે કોનો? પીનો. સામે શું ચેક કરતા હતા એક્સપોનેન્શિયલમાં? સેમ્પલ મીન છે એ અનબાયાસ્ડ અને કન્સિસ્ટન્ટ એસ્ટિમેટર હોવો જોઈએ, પણ કોનો હોવો જોઈએ? થીટાનો હોવો જોઈએ, કારણ કે ત્યાં અનનોન પેરામીટર શું હતું? થીટા હતું. એટલે આપણે થીટા માટે કન્સિસ્ટન્ટ એસ્ટિમેટર ગોતતા હતા. અહીંયા આપણે શું કહીએ છીએ? પીનો છે અનબાયાસ્ડ અને કન્સિસ્ટન્ટ એસ્ટિમેટર. કેમ? કારણ કે અહીંયા આપણો જે અનનોન પેરામીટર જે છે એ પી છે. હવે એનું સોલ્યુશન જોઈએ. Given that x1, x2 up to xn is a random sample from PDF f of xp is equals to p raised to x 1 minus p raised to 1 minus x as this x is equals to 0 and 1 equal to 0 elsewhere. Then mean of x is equals to expectation of x is equals to p and variance of x is equals to v of x is equals to 1 minus p into p. હવે બર્નોલી ડિસ્ટ્રીબ્યુશનનો મીન છે પી અને એનો વેરિયાન્સ થાય છે 1 માઇનસ પી ઇન્ટુ પી, એટલે પી ક્યુ, બરાબર ને? એને આપણે કહીએ છીએ ઇક્વેશન નંબર 1. અહીંયા આપણે ઇક્વેશન 1ને એવી રીતે પણ બોલી શકીએ. ઇક્વેશન 1માં જે મીન અને વેરિયાન્સ આપ્યા ને એ પોપ્યુલેશન મીન અને પોપ્યુલેશન વેરિયાન્સ છે, બરાબર? કારણ કે આપણી જે પોપ્યુલેશન કઈ છે, આપણો સેમ્પલ આપણે શેમાંથી લીધો છે? બર્નોલી ડિસ્ટ્રીબ્યુશનમાંથી. એટલે એને બર્નોલી ફેમિલી કહી શકાય. તો આપણું પોપ્યુલેશન છે એ બર્નોલી ડિસ્ટ્રીબ્યુશન છે,
એમાંથી આપણે રેન્ડમ સેમ્પલ લીધો છે. એટલે બર્નોલી ડિસ્ટ્રીબ્યુશનનું જે મીન હશે એ આપણું પોપ્યુલેશન મીન છે અને બર્નોલીનો વેરિયાન્સ જે હશે એ આપણો પોપ્યુલેશન વેરિયાન્સ હશે. આપણે શું ચેક કરવાનું છે? સેમ્પલ મીન માટે ચેક કરવાનું છે. સેમ્પલ મીન જે છે એ જે પોપ્યુલેશન મીનનો અનબાયાસ્ડ એસ્ટિમેટર છે કે નહીં એ ચેક કરવાનું છે. તો હવે સેમ્પલ મીન આપણે શું લઈશું? x બાર ઇઝ ઇક્વલ્સ ટુ x1 પ્લસ x2 અપ ટુ xn અપોન n. એ શું છે? આપણો સ્ટેટિસ્ટિક અને એસ્ટિમેટર છે. કોનો? પીનો એસ્ટિમેટર છે. કારણ એસ્ટિમેટર તો કોનો હોય? આપણા અનનોન પેરામીટરનો જ હોય ને. તો આપણી માટે અનનોન પેરામીટર પી છે એટલે એનો એસ્ટિમેટર છે. નેક્સ્ટ જોઈએ, એની હવે આપણે શું લઈશું? એક્સપેક્ટેશન લઈશું. એઝ ઇટ ઇઝ 1/n જે છે કોમન નીકળી જશે. બધી જ જગ્યાએ એક્સપેક્ટેશન લાગી જશે. એક્સપેક્ટેશન x1 x2 xn ની જગ્યાએ બધે આપણે શું લઈ લઈશું? x લઈ લઈશું. બરાબર? 1/n એઝ ઇટ ઇઝ રહેશે. એક્સપેક્ટેશન ઓફ x ને શું કહેવાય છે? ઇક્વેશન 1માં આપણે કીધું એ પ્રમાણે p કહીશું. એટલે p n ટાઈમ્સ. બરાબર? હવે નેક્સ્ટમાં શું થશે? 1/n એઝ ઇટ ઇઝ p n ટાઈમ્સ. શું થાય? સમેશન np થાય. np ને મૂક્યું n કેન્સલ થઈ જશે. ફાઇનલી આપણને આન્સર મળશે p. એટલે એક્સપેક્ટેશન ઓફ x બાર ઇઝ ઇક્વલ્સ ટુ શું મળ્યું આપણને? p. હેન્સ સેમ્પલ મીન x બાર ઇઝ એન અનબાયાસ્ડ એસ્ટિમેટર ઓફ p. ફરીથી રિકોલ કરાવી દઉં કે દરેક જગ્યાએ સેમ્પલ મીન હશે. કોઈપણ ડિસ્ટ્રીબ્યુશન માટે સેમ્પલ મીન અનબાયાસ્ડ એસ્ટિમેટર હશે જ. કોનો? પોપ્યુલેશન મીનનો. બરાબર? ફરીથી બન્યું આવું. એક્સપોનેન્શિયલ કાઇન્ડ 1માં બન્યું. એક્સપોનેન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન જે પહેલું જોયું એમાં પણ જોયું. એક્સપોનેન્શિયલ બીજી કાઇન્ડનું હતું એમાં પણ બન્યું એવું. અત્યારે આ ત્રીજી વખત બર્નોલી ડિસ્ટ્રીબ્યુશન માટે પણ સેમ. જે સેમ્પલ મીન છે એ અનબાયાસ્ડ એસ્ટિમેટર છે આપણા પોપ્યુલેશન મીનનો. એટલે x બાર જે છે એ p માટેનો અનબાયાસ્ડ એસ્ટિમેટર છે. આગળ તમે કોઈ પણ ડિસ્ટ્રીબ્યુશન માટે ચેક કરી શકો છો. આ તમે કોઈ પણ ડિસ્ટ્રીબ્યુશનનું PDF લેશો ને, બીટાનું લેશો, ગામાનું લેશો, બાયનોમિયલનું લેશો. બરાબર? બધા માટે આ ચેક થઈ શકે. પણ આપણે યાદ એવું રાખવાનું કે અહીંયા જે લઈએ છીએ આપણે બધા ડિસ્ક્રીટ ડિસ્ટ્રીબ્યુશન છે એટલે આપણને એના મીન વગેરે યાદ હોવા જોઈએ. એની જગ્યાએ મૂકીને આખું આપણે આ પ્રૂવ કરી શકીએ. તો આપણને મળી ગયું. હવે નેક્સ્ટ આપણે શું લેવાનું છે? વેરિયાન્સ. વેરિયાન્સ ઓફ x બાર. એનું સૂત્ર મૂક્યું છે. નેક્સ્ટમાં 1/n² કોમન કાઢ્યો. અંદર બધી જગ્યાએ વેરિયાન્સ લાગી જશે અને ઇક્વેશન 1 પ્રમાણે વેરિયાન્સની વેલ્યુ મૂકશું. 1 - p ઇન્ટુ p. બધી જગ્યાએ 1 - p ઇન્ટુ p. 1 - p ને શું કહીએ છીએ? q કહીએ છીએ. બરાબર? તો અહીંયા 1 - p ની જગ્યાએ q મૂકી દઈશું. નેક્સ્ટ આપણો જે સ્ટેપ આવશે એમાં શું કહે છે? નેક્સ્ટ સ્ટેપ 1/n² એઝ ઇટ ઇઝ pq પ્લસ pq n ટાઈમ્સ છે. તો શું કહેવાય એને? npq એનું સમેશન થાય. તો નેક્સ્ટ સ્ટેપમાં આપણે એનું સમેશન મૂક્યું છે npq ડિવાઇડેડ બાય n². n અને n કેન્સલ થઈ જશે. આપણને આન્સર મળશે p ઇન્ટુ 1 - p અપોન n. બરાબર? એટલે વેરિયાન્સ ઓફ x બાર આપણને મળ્યું. એને આપણે કહીશું ઇક્વેશન નંબર 3. હવે આપણે કન્સિસ્ટન્ટ છે કે નહીં એ ચેક કરવાનું છે. એટલે કન્સિસ્ટન્સી માટે આપણે લિમિટ લગાડવી પડશે. એટલે વેરિયાન્સ ઓફ x બારની બંને જગ્યાએ લિમિટ લગાડી દઈએ. લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ. વેરિયાન્સ ઓફ x બાર ઇઝ ઇક્વલ્સ ટુ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ p ઇન્ટુ 1 - p અપોન n. અહીંયા n જે છે ડિવાઈડરમાં છે અને nની તે લિમિટ છે તો આપણે આન્સર આવશે 0. તો એને કહીશું ઇક્વેશન નંબર 5. ફ્રોમ ઇક્વેશન 4 and 5 we see that both sufficient conditions for consistency are satisfied. Hence, sample mean x bar is a consistent estimator of p. સમજાય છે ને? તો નેક્સ્ટ એક્ઝામ્પલ મેં આ પીડીએફમાં તો લીધેલો છે પણ ચલો ને નેક્સ્ટ લેક્ચરમાં એ એક્ઝામ્પલ આપણે કરીશું. અત્યારે હું તમને થોડું વધારે સમજાય એ માટે આ જે એક્ઝામ્પલ છે એની બધાની પેટર્ન એકવાર આપણે રિવાઇઝ કરી લઈએ.
પહેલાં તો આમાં શું આપેલું હશે, કોઈ પણ અનબાયસ્ડ કે કન્સિસ્ટન્ટ માટેનો એક્ઝામ્પલ ચેક કરવાનો હશે તો એમાં એક ડિસ્ટ્રીબ્યુશનમાંથી તમને n સાઇઝનો રેન્ડમ સેમ્પલ લીધેલો આપેલો હશે અને તમને કીધેલું હશે કે શો દેટ એક્સ બાર એટલે કે સેમ્પલ મીન જે છે એક્સ બાર ઇઝ કન્સિસ્ટન્ટ એસ્ટિમેટર ઓફ પી ઓર થીટા, જે કંઈ પણ આપણો અનબાયસ્ડ જે કંઈ પણ આપણું અનનોન પેરામીટર હશે એની માટેનો એસ્ટિમેટર છે કે નહીં એ આપણે ચેક કરવાનું કીધેલું હશે. તો પહેલાં આપણે પોપ્યુલેશન મીન અને વેરિયાન્સ આપણને ખબર હશે, એની ઉપરથી એક્સપેક્ટેશન ઓફ એક્સ અને વેરિયાન્સ ઓફ એક્સ લખી જ નાખશું અને એને ઇક્વેશન 1 કહેશું. પછી સેમ્પલ મીન માટે ચેક કરવાનું કીધું છે એટલે આપણે સેમ્પલ મીનની એક્સપેક્ટેશન લેશું અને એની ઉપરથી આપણે સાબિત કરીશું કે સેમ્પલ મીન જે છે એ આપણને આપણા અનનોન પેરામીટર જે છે પોપ્યુલેશન મીન એની જેટલો જ મળે છે એટલે અનબાયસ્ડ એસ્ટિમેટર છે. અને કન્સિસ્ટન્ટ છે એટલા ખાલી અનબાયસ્ડ માટેનું પૂછ્યું હોય ને તો એક્ઝામ્પલ આપણો ત્યાં ને ત્યાં પૂરો થઈ જાય, પણ કન્સિસ્ટન્ટ પણ છે એવું ચેક કરવાનું કીધું હોય તો આપણે વેરિયાન્સ પણ લખવો પડે અને એને લિમિટ લગાડી અને ચેક કરવું પડે કે એ આપણી માટે કન્સિસ્ટન્ટ છે કે નહીં. તો પછી વેરિયાન્સ માટે આપણે ચેક કરીએ છીએ, વેરિયાન્સનું ફોર્મ્યુલા મૂકીએ છીએ અને એને બંને બાજુ લિમિટ લગાડીને ચેક